વેરી ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું જય નાયક જેઆરસી ક્લાસીસમાં સૌનું હાર્દિક સ્વાગત કરું છું. લક્ષ્ય 75 માં એક પછી એક ચેપ્ટર આપણે પૂરા કરતા આવ્યા છે. તો ફર્સ્ટ ચેપ્ટર આપણે સેક્શન એ ના પોઈન્ટ ઓફ વ્યૂથી પૂરું કર્યું છે. હવે આપણે આજે વાત કરવી છે ચેપ્ટર નંબર 2 એટલે કે બહુપદીઓની વાત કરવી છે. તો બહુપદીઓમાં આજે આપણે જોઈ લઈએ ખરા છે કે ખોટા, એટલે કે ખરા ખોટા વિધાનો જોઈ લઈએ. તો ફટાફટ જેમ મેં તમને વાસ્તવિક સંખ્યાઓમાં સમજાવ્યું એમ આમાં પણ તમને એક્સપ્લેન કરતો જઈશ, સાથે સાથે તમને એના આન્સર પણ આપતો જઈશ. વિડીયો પહેલા તમને એવું લાગે છે કે આનો આન્સર મને આવડે છે તો ખાસ તમે લખી લો. લખ્યા બાદ જે અહીંયા આન્સર આવે છે મેથડ સાથે ચેક કરો. નંબર 1 ક્વેશ્ચન નંબર જોઈએ કે 3x + 2 એ સુરેખ બહુપદી છે. તો આ વિધાન કેવું થઈ જશે? સાચું. સાચું એટલા માટે કે અહીંયા જે બહુપદી આપી છે 3x + 2. 3x + 2 માં જોઈશું તો અહીંયા આપણે બહુપદીની ઘાત જોઈશું. બહુપદીની ઘાત. બહુપદીની ઘાત એટલે કે બહુપદીમાં આવેલા ચલની સૌથી મોટી ઘાત. બહુપદીમાં આવેલા ચલની સૌથી મોટી ઘાત એટલે કે એને આપણે બહુપદીની ઘાત કહીશું. અહીંયા બહુપદીની ઘાત 1 છે. બહુપદીની ઘાત 1 હોય તો એને આપણે શું કહીએ છીએ? સુરેખ બહુપદી કહીએ છીએ. જો બહુપદીની ઘાત 2 હોય તો દ્વિઘાત, 3 હોય તો ત્રિઘાત. તો આ રીતે આપણે આગળ વધીએ છીએ. તો નંબર 1 આપણું વિધાન સાચું છે કે આ કેવી છે? સુરેખ બહુપદી છે. વર્ગમૂળમાં x + 2 એ બહુપદી છે. તો આ વિધાન તદ્દન ખોટું છે. કેમ? કે ક્યારે પણ કોઈ ચલ વર્ગમૂળમાં હોવો જોઈએ નહીં. બરાબર? સાથે સાથે ક્યારે પણ કોઈ ચલ છેદમાં હોવો જોઈએ નહીં. એટલે કે ક્યારે પણ કોઈ ચલની માઇનસ ઘાત હોવી જોઈએ નહીં. તો આ બધા બહુપદી ના હોવા પાછળના કારણો હતા. કયા કયા? ક્યારે પણ કોઈ ચલ છે વર્ગમૂળમાં ના હોવો જોઈએ, ક્યારે પણ કોઈ ચલ છેદમાં ના હોવો જોઈએ, એટલે કે કોઈ પણ ચલની ઘાત માઇનસ હોવી જોઈએ નહીં. તો આપેલી બહુપદી બહુપદી નથી. કદાચ ટ્વિસ્ટ કરીને પ્રશ્ન આવો પૂછે તો આ બહુપદી છે. કેમ કે આમાં ચલ અચલ ગમે તે હોઈ શકે છે, પરંતુ અહીંયા ચલ છે એ માત્ર x જ આપેલો છે. વધીએ છે આગળ. શું કહે છે? 3y² + 4 + 5y3 + 2y એ દ્વિઘાત બહુપદી છે. દ્વિ એટલે કે મહત્તમ ઘાત કેટલી હોવી જોઈએ? 2. તો આપેલ જે બહુપદી છે એનું ઉદાહરણ ચેક કરો. એમાં કયા ચલ આવેલા છે? તો ચલ y આપેલો છે. તો અહીંયા કેટલી ઘાત છે? 2. અહીંયા ઘાત છે 0, અહીંયા ઘાત છે 3, અહીંયા ઘાત છે 1. સૌથી મોટી ઘાત 3 છે. સૌથી મોટી ઘાત 3 હોવાથી આપેલ બહુપદી કેવી બહુપદી થઈ જશે? ત્રિઘાત બહુપદી થઈ જશે. માટે આ વિધાન કેવું છે? તો આ વિધાન ખોટું વિધાન છે. આઈ હોપ કે તમે એને સમજી રહ્યા છો. બરાબર છે? રિવિઝન એક અલગ જ પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે રિવિઝન કરી રહ્યા છીએ, તો રિવિઝન ખાસ ચાલુ રાખજો. ચલો આપણે વધીએ છીએ આગળ. નંબર 4 બહુપદીનો આલેખ સોરી, આપણે પ્રશ્ન નંબર 4 પર હતા. એક સેકન્ડ. યસ. બહુપદીનો આલેખ x અક્ષને બે ભિન્ન બિંદુમાં છેદે તો બહુપદીને 2 થી વધારે શૂન્ય હોય. સિમ્પલ વસ્તુ છે. કેટલા ભિન્ન બિંદુઓમાં છેદે છે? 2 ભિન્ન બિંદુઓમાં છેદે છે. તો 2 કે 2 થી ઓછા હોઈ શકે પણ 2 થી વધારે હોઈ શકે નહીં. કેમ કે ત્યાં એવું કહે છે કે ત્યાં મહત્તમ 2 છે. ઘણી વખત એવી કન્ડિશન બનતી હોય કે બંને શૂન્ય સમાન હોય તો એક જ બિંદુમાં છેદે. માની લો કે તમે x² + 2x + 1 = 0 નો આલેખ દોરશો તો માત્ર ને માત્ર એ x = -1 આગળ જ છેદશે. બરાબર? એટલે કે એના બે સમાન બિંદુઓ છે. તો 2 કે 2 થી ઓછા હોઈ શકે, 2 કે 2 થી વધારે હોઈ શકે નહીં. અને મહત્તમ કેટલા હોય? 2. નંબર 5 જોઈએ. તો આ વિધાન કેવું હતું? ખોટું. જે બહુપદીને વાસ્તવિક શૂન્ય ન હોય તેનો આલેખ x અક્ષને છેદશે નહીં. તો સિમ્પલ વસ્તુ છે. પણ અહીંયા માની લો કે x અક્ષને છેદશે નહીં એટલે અહીંયા બહુપદી કઈ માની લેવામાં આવે છે? y = px માની લીધી છે. તો x અક્ષને છેદતો નથી તો એને કોઈ વાસ્તવિક શૂન્ય છે નહીં. વિધાન કેવું છે? સાચું છે. ax² + bx + c માં બહુપદીમાં a < 0 હોય તો આલેખ ઉપરની તરફ a < 0. પહેલા આપણે એ સમજી લઈએ કે ભાઈ ax² + bx + c આ શું છે? તો આ દ્વિઘાત બહુપદી છે. દ્વિઘાત બહુપદીનો આલેખ કેવો હોય? તો દ્વિઘાત બહુપદીનો આલેખ પરવલય હોય. પરવલયમાં બે કન્ડિશન, a < 0 એટલે કે a કેવું હોય? ધન હોય તો ઉપરની તરફ ખુલતો પરવલય, અને a < 0 એટલે કે કેવું હોય? એ ઋણ હોય તો નીચેની તરફ ખુલતો પરવલય. અહીંયા શું કહે છે? a < 0 નીચેની તરફ ખુલતો આવે તો અહીંયા શું કહે છે? ઉપરની તરફ ખુલ્લો. આ વિધાન કેવું છે? ખોટું છે. સમજો પહેલા આખી વાતને. દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ 2 શૂન્ય હોય તો વાત બિલકુલ સાચી છે કે દ્વિઘાત બહુપદીને મેક્સિમમ 2 શૂન્ય હોય. પરંતુ સમજો ત્યાં ગમે તે એક જ શૂન્યનો એટ એ ટાઈમ આપણે ઉપયોગ કરતા હોઈએ અથવા તો બે શૂન્યનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. 5t² + 3t - બહુપદીની ઘાત 5 છે. બહુપદીની ઘાત અહીંયા શું જોવાનું? આપણે ચલ જોવાનું. ચલ કયો આપેલો છે? અહીંયા t. તો t ની મેક્સિમમ ઘાત 2 છે. તો અહીંયા દ્વિઘાત આવશે. બરાબર છે? દ્વિઘાત આવશે 2. પરંતુ અહીંયા શું કહે છે? બહુપદીની ઘાત 5 છે. ના, મહત્તમ ઘાતનો સહગુણક 5 છે પણ બહુપદીની ઘાત 5 કહી શકાય નહીં. બહુપદીની ઘાત કેટલી રહેશે? અહીંયા 2. x² + 3x + 2 બહુપદીના શૂન્યનો સરવાળો 2 થાય. તો લખી દો અહીંયા x² છે + 3x + 2. આ થઈ ગયો a, આ થઈ ગયો b અને આ થઈ ગયો c. સરવાળો એટલે કે -b/a.
સરવાળો કેટલો થઈ જશે -3/1 એટલે સરવાળો -3 થાય. સરવાળાની જગ્યાએ અહીંયા ગુણાકાર લખ્યું હોત તો વિધાન સાચું હતું, પરંતુ અહીંયા શું કહે છે સરવાળો, એટલે કે આ વિધાન કેવું છે ખોટું છે. સરવાળો કેટલો આવે છે -3. હું માત્ર એનો આન્સર સાચું કે ખોટું નથી આપી રહ્યો, એને સોલ્વ પણ કરી રહ્યો છું, સાથે સાથે સ્પીડમાં સોલ્વ કરી રહ્યો છું, જેથી આપણી એક કન્ટિન્યુટી બની રહે. ચલ ટી આપ્યો છે. ચલ ટી માટે સુરેખ બહુપદી at + b નું શૂન્ય - b, તો at + b છે. at + b = 0 કરો. બરાબર, શૂન્ય એટલે કે t ની કિંમત શોધવી છે. t ની કિંમત શું થાય -b/a થાય, તો -b/a આપેલું છે, તો વિધાન કેવું છે સાચું છે. ઓકે, n ઘાત વાળી બહુપદીને મહત્તમ n શૂન્ય હોય તો વાત બિલકુલ સાચી છે, કેમ કે 2 ઘાત વાળીને 2 હોય, 3 ઘાત વાળીને 3 હોય, 4 ને 4 હોય, તો n ને n હોય ત્યાં. નંબર 12 શું કહે છે કે જો pm = 0, એટલે કે m ની કિંમત મૂકતા બહુપદીની કિંમત 0 હોય તો વાસ્તવિક સંખ્યા m ને બહુપદીની શૂન્ય કહેવાય. બરાબર છે. માની લો કે px છે, px માં હું x જગ્યાએ m મૂકું છું, x ની જગ્યાએ m મૂકેલ pm. જો જવાબ 0 આવે તો આ m જે છે એને શૂન્ય કહેવાય. જો જવાબ 0 ના આવે તો એને આપણે શૂન્ય કહેતા નથી. તો અહીંયા તમારા 12 જેટલા ખરા ખોટા અહીંયા પૂરા કરું છું. નેક્સ્ટ હું 2 વાગ્યાનો જે લેક્ચર આવશે એની અંદર તમને ખાલી જગ્યાઓ સાથે સાથે આખું ચેપ્ટર 2 છે આપણે પૂરું કરીશું. ત્યાં સુધી ફરીથી એકવાર રિવિઝન કરી લેજો. ચેપ્ટર 1 પણ ધ્યાનથી રિવિઝન કરી લેજો અને ધીમે ધીમે પોતાનું રિવિઝન આગળ વધારજો. જય હિન્દ, જય ભારત. સી યુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર.